હું ફૈઝલ અહેમદ બાદી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હિન્દુસ્તાન ડિજિટલ ક્લાસની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, બંધારણની ઐતિહાસિક પૃષ્ઠભૂમિમાં આપણે બે શાસન જોવાના છે. એક છે કંપનીનું શાસન 1773થી લઈને 1858 અને એક છે બ્રિટિશ તાજનું શાસન 1858થી લઈને 1947 સુધી. તો આ લેક્ચરમાં આપણે કંપનીનું શાસન અને કંપનીના શાસનમાં બે એક્ટની ચર્ચા કરવાની છે. પહેલો એક્ટ છે નિયામક ધારો 1773 અને બીજો એક્ટ છે સુધારક ધારો 1781. તો એમાં આપણે જોવાનો છે પહેલો એક્ટ નિયામક ધારો 1773. તો નિયામક ધારો 1773નું બીજું નામ છે રેગ્યુલેટિંગ એક્ટ 1773. ભારતમાં બ્રિટિશ ઇન્ડિયા કંપનીને નિયંત્રિત કરવાનો પ્રથમ પ્રયત્ન હતો. નિયામક ધારો 1773 દ્વારા બ્રિટિશ ઇન્ડિયા કંપનીને નિયંત્રિત કરવાનો પ્રથમ પ્રયત્ન હતો. પ્રથમ વખત કંપનીના રાજકીય અને વહીવટી કાર્યને માન્યતા આપવામાં આવી. નિયામક ધારો 1773 દ્વારા પ્રથમ વખત કંપનીના રાજકીય અને વહીવટી કાર્યોને માન્યતા આપવામાં આવી. બંગાળના ગવર્નરના હોદ્દાને ગવર્નર જનરલ ઓફ બંગાળ નામ આપી દેવામાં આવ્યું. લોર્ડ વોરન હેસ્ટિંગ્સને પ્રથમ ગવર્નર જનરલ બનાવવામાં આવ્યા. ગવર્નર જનરલને કામકાજમાં મદદરૂપ થાય તે માટે કારોબારી પરિષદની જોગવાઈ કરવામાં આવી. આ પરિષદમાં 4 સભ્યો હતા. મદ્રાસ અને બોમ્બેના ગવર્નરને ગવર્નર જનરલ ઓફ બંગાળના તાબા હેઠળ મૂકવામાં આવ્યા. એટલે કે મદ્રાસ અને બોમ્બેના ગવર્નરને બંગાળના ગવર્નર હેઠળ મૂકવામાં આવ્યા. ઈસવીસન 1774માં ફોર્ટ વિલિયમમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરાઈ. ફોર્ટ વિલિયમ એટલે મીન્સ કે કલકત્તા. ત્યારના સમયમાં ફોર્ટ વિલિયમ તરીકે ઓળખાતું હતું કલકત્તા. હાલ કલકત્તાનું નવું નામ કલકત્તા જ છે. ફોર્ટ વિલિયમ એટલે કલકત્તા. સર્વોચ્ચ અદાલતમાં એક મુખ્ય ન્યાયાધીશ અને 3 અન્ય ન્યાયાધીશ હતા. પ્રથમ મુખ્ય ન્યાયાધીશ હતા સર એલિઝા એમ્પે. કંપનીના કોઈ પણ કર્મચારીઓ ખાનગી વેપાર કરી શકશે નહીં અથવા ભારતના લોકો પાસેથી ભેટ લઈ શકશે નહીં અથવા લાંચ લઈ શકશે નહીં. ભારતમાં કેન્દ્રીય વહીવટનો પાયો નખાયો અને સત્તાના કેન્દ્રીકરણની શરૂઆત થઈ. મિત્રો યાદ રાખજો, કંપનીના શાસનમાં આપણે કેન્દ્રીકરણની પ્રક્રિયા જોવા મળશે અને બ્રિટિશ તાજના શાસનમાં આપણે વિકેન્દ્રીકરણની પ્રક્રિયા જોવા મળશે. હવે આપણે ચર્ચા કરવાની છે સુધારક ધારો 1781. આ ધારાને એક્ટ ઓફ સેટલમેન્ટના નામથી પણ ઓળખવામાં આવે છે. ગવર્નર જનરલ પરિષદ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓને ભારતમાં કરેલ કાર્ય માટે ભારતની સુપ્રીમ કોર્ટને જવાબદાર રહેશે નહીં. એટલે કોઈ પણ ગવર્નર હોય અથવા પરિષદ હોય અથવા કંપનીના અધિકારી અથવા કર્મચારીઓ દ્વારા જે કાર્ય કરવામાં આવશે ભારતમાં તેના માટે ભારતની સુપ્રીમ કોર્ટને જવાબદાર રહેશે નહીં. કાયદા નિર્માણ વખતે ભારતના સામાજિક અને ધાર્મિક રીતિ રિવાજોને ધ્યાનમાં રાખવામાં આવશે. એટલે કે ભારત માટે જે કાયદો બનાવવામાં આવશે અથવા જે એક્ટ બનાવવામાં આવશે તે એક્ટ દ્વારા ભારતના સામાજિક અને ધાર્મિક રીતિ રિવાજોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવશે. મિત્રો આ લેક્ચરમાં આપણે બે એક્ટની વાત કરી. એક નિયામક ધારો 1773 અને બીજો એક્ટ એટલે સુધારક ધારો 1781. હવે આપણે પછી મળશું નેક્સ્ટ લેક્ચરમાં બે એક્ટ સાથે.